सदानन्दाम्बोधिः स्मितरुचिरपूर्णेन्दुवदन प्रफुल्लम्भोजन्मच्छदसदृश शोभाक्षियुगल कृपापारावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्ति जयति स हि नारायण मुनि वर्णिवेशरमणीयदर्शनम् मन्दहासरुचिरानाम्बुजम् पूजितं सुरनरोत्तमेरमुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवाननी श्री हरिकृष्ण महाराजनी શ્રી ઘનશ્યામ મહારાજની જય. બધાય ભક્તોને એથી જય સ્વામિનારાયણ. સદગુરુ આધારાનંદ સ્વામી શ્રી હરિચરિત્રનો સાગર ગ્રંથની અંદર પૂર ત્રીજું અને તરંગ 29 માં છેલ્લે માનાવદરના નવાબ અને સાથે સાથે બુલેખા જે નવાબ છે એમને જે સ્તુતિ કરી છે એ સ્તુતિ વિષયક શબ્દો લખે છે. મુક્તાનંદ સ્વામી ઉત્તમ રાજાને આ કથા સંભળાવે છે. સ્તુતિના થોડાક શબ્દો આપણે ગઈકાલે સાંભળ્યા હતા. નવાબોએ કીધું, પ્રભુ તમે જ્યાં રાખો જેમ રાખો એમ અમારે રહેવું છે. અમારી પાસે જે કાંઈ છે એ તમારું આપેલું છે. અનંત કોટી બ્રહ્માઓ પાસે પણ તમારું આપેલું છે. જેની પાસે જે કાંઈ દેખાય છે એ તમારા થકી છે. આવો ભાવ ગઈકાલની સ્તુતિ દરમિયાન હતો. આગળ હજુ એ નવાબો સ્તુતિ કરે છે. સ્વામી લખે છે, અનંત બ્રહ્માંડ કે તુમ હો ભૂપા, તુમારી તુલ્ય ન કોઈ કો રૂપા. અનંત બ્રહ્માંડ કે ब्रह्मा जोए, अनंत ब्रह्मांड के ब्रह्मा जोए, तुमार आगे पतंगवत सोई, तुमार आगे पतंगवत सोई. आप अनंत ब्रह्मांडों ना राजाधिराज छो. आपना समान अन्य कोई ज नथी. અનંત બ્રહ્માંડોના બ્રહ્માઓ પણ આપની આગળ પતંગિયા જેવા છે. તે બધાની જે રાજધાનીઓ છે તે આપના એક રોમ જેટલી પણ જનાતી નથી. આવા આપ મહાસુખના રાશી છો, છતાં દુનિયા આપની સામે જોઈને હાંસી કરે છે. બ્રહ્માઓની રાજધાનીઓ સત્યલોક, એની ગણતરી પણ ભગવાનના એક રોમ બરાબર થઈ શકે નહીં. કહેતા ભગવાનની મૂર્તિનું સુખ એટલું છે, ભગવાનની મૂર્તિના એક રોમમાં પણ એટલું સુખ છે કે બ્રહ્માજીના સત્યલોકના સુખને કોઈ જોવે તો એના ભગવાનના એક રોમમાં જે સુખ છે એના અબજમાં ભાગનું પણ બ્રહ્માજીના સત્યલોકનું સુખ નથી. વિચારો કે ભગવાનના એક રોમમાં જો એટલું સુખ હોય તો ભગવાનની મૂર્તિ આખી જેને જેવી છે એવી પીવાતી હોય એને કેટલું સુખ વર્તે. આ નવાબો કહે છે કે તમે તો બહુ સમર્થ છો પણ તમને જોઈને આ દુનિયા હાંસી કરે છે, હસે છે તમારી ઉપર. આપ તેના અપરાધને ગણકારતા નથી. તે મુનિઓના પતિ આપની મોટાઈ છે. સમર્થ થકા ઝરણા કરવા એ બધાથી થાય નહીં. તમારી પાસે તાકાત હોય
અને છતાંય પણ કોઈને માફી આપી દેવી એ સમર્થનું કામ છે. ક્ષમા આપવી એ સામાન્ય વ્યક્તિ ન કરી શકે. શક્તિશાળી હોય એટલે મહાન છે એમ નથી, પણ શક્તિશાળી હોય, ઐશ્વર્યવાન હોય, જે ધારે એમ કરી શકે એમ હોય, છતાંય પણ જીવ પર ક્ષમા રાખે, દયા રાખે, છોડી દે, ભૂલી જાય, આવા જે પુરુષો છે એ વાસ્તવિક મહાન અને સમર્થ છે. સમર્થ થકા ઝરણા કરવા એ બધાથી થાય નહીં. તમારી પાસે બધું જ બળ હોય અને એક સામાન્ય જીવ આવી અને તમને હેરાન કરે, તમારી પાસે તાકાત છે, તાકાતવાળો વ્યક્તિ સીધો જ શું કહેશે, હાલ તો થા, બાકી તને બતાવી દઈશ. એ બતાવી દે ને એ સમર્થ નહીં. શાસ્ત્ર સમર્થ એને કહે છે કે અજ્ઞાની જીવોના અપરાધને પી જાય, એ સમર્થ છે. અહીં કહે છે, મહારાજ તમે તો બહુ મોટા છો, પણ નાના તુચ્છ જીવો એ તમારો અપરાધ કરે છે, છતાંય પણ તમે અપરાધને બિલકુલ ગણતા નથી. તમે એ મુનિઓના પતિ, આપની મોટાઈ છે, ઐશ્વર્યને લીધે આપ મોટાથી પણ મોટા છો, આપની સમાનતા દેવતાઓમાં નથી. ક્ષમા છે એ મોટાને શોભારૂપ છે. ક્ષમા સદગુરુ ગોપાળન સ્વામી પોતાની વાતોમાં કહે છે, કોઈને ક્ષમા આપે ને એ મોટાને બહુ શોભાડે. ખરેખર મોટો જે હોય ને એ ક્ષમાવાળો હોય એ જ મોટો કહેવાય, એ જ મહાન કહેવાય, એ શોભાડે બહુ એને. અને નાનાને સુખરૂપ છે, મોટાને શોભારૂપ છે અને નાનાને સુખરૂપ છે. નાનાને એનાથી સુખ થાય, અજ્ઞાની જીવો છે એને સુખ થાય. તમારી એ મોટાઈ છે. કહો આપની આગળ બીજી સમૃદ્ધિ તો શું લેખામાં? આપની આગળ તો બધું તુચ્છ માત્ર દેખવામાં આવે છે. આપ જે કાંઈ વસ્તુ પદાર્થોને સ્વીકારો છો તે તો બીજાના મોક્ષ માટે છે. તમે જે કાંઈ સ્વીકારો છો, મહારાજે મધ્યના 13મા વચનામૃતમાં કીધું, અમારા જીવનો ઢાળો એવો છે કે અમને કોઈ રૂડો, સ્પર્શ, શબ્દ, રૂપ, રસ, ગંધ કોઈ જગ્યાએ અમારું મન લાગતું નથી. મહારાજ કે જે કાંઈ સારું કહીએ છીએ એ તો ભગવાનના ભક્તને સારું લગાડવાને અર્થે ઉપર ઉપરથી કહીએ છીએ. કારણ કે 5 પ્રકારના અનુસંધાન એમાંનું મહારાજ અંત્યના 30મામાં પોતાનું એક અનુસંધાન એમ કહે છે કે અમારા આશરે આટલા ભજન કરે છે માટે મનને ઉદાસ ન કરવું. એટલે મહારાજ વારે વારે કોઈ વસ્તુને અંગીકાર કરે એ ભગવાનને કંઈની ભૂખ નથી હોતી. મનુષ્ય આકારે વિચરણ કરતા મહારાજ અથવા મનુષ્ય આકારને ધારણ કરવાવાળા મુક્તો એ જ્યારે મારા અને તમારા જેવા જીવાત્માઓની ભાવનાઓને અંગીકાર કરે છે ત્યારે એને પદાર્થોની કોઈ અપેક્ષા નથી, પરંતુ કેવળ આપણા જીવના કલ્યાણને અર્થે એ અંગીકાર કરે છે. અહીં કહે છે કે હે પ્રભુ, તમે તો કોઈ વસ્તુ પદાર્થોને સ્વીકારો છો એ બીજાના મોક્ષ માટે જ છે. ભગવાનનું સ્વીકારવું એની અંદર અનંત જીવોનું કલ્યાણ રહેલું હોય. એક બહુ સરસ ચરિત્ર મહારાજે કરેલું છે. મહારાજ જીવના કલ્યાણને અર્થે કેવી રીતે, કેવી લીલા કરીને અંગીકાર કરતા હોય. મહારાજ એકવાર કચ્છ દેશની અંદર વાંઢિયા ગામ છે એ વાંઢિયા ગામ જતા હતા, અને ગામની અંદર એ વાંઢિયા ગામમાં 7 જન્મથી બ્રહ્મચર્યના વ્રતને પાળવાવાળા 5 નામનો બ્રાહ્મણ રહેતો હતો. 7 જન્મથી બ્રહ્મચર્ય વ્રત પાળતો હતો. એટલે મહારાજને થયું કે આને મારે દર્શન દેવા છે, આ જન્મે મારે આને યોગમાં લેવો છે, કારણ કે મને મળવા માટે 7 જન્મથી બ્રહ્મચર્ય વ્રત પાળે છે. 7 જન્મથી પતિ ને પત્ની બંને, 7 જન્મથી એ પતિ પત્ની તરીકે જન્મે, પતિ પત્ની તરીકે એનો સંબંધ થાય અને બંને
જન્મ્યા તે દિવસથી ને લગ્ન થયા પછી પણ બ્રહ્મચર્ય વ્રતને જ આશરીને રહેલા હોય એવો આ પાંચો બ્રાહ્મણ ભગવાનને મળવા માટે. મહારાજને બહુ વાલું બ્રહ્મચર્ય વ્રત તો, એટલે મહારાજને થયું આ હાથ જન્મથી પાડે છે તો હું એને ઘેર જઉં. વાંઢિયા જવા માટે મહારાજ નીકળ્યા, દર્શન દેવા માટે સાથે મુકુંદ બ્રહ્મચારીને લીધા. રસ્તાની અંદર ચોર મળ્યા, ચોર તો મળે જ, રાત પડી હોય તો ચોર મળ્યા. એટલે શ્રીજી મહારાજે ઓલા ચોરો બધા કે હું છે તમારી પાસે દઈ દો. મહારાજ કે જો ભાઈ અમે તો સાધુ બાવા છીએ, અમારી પાસે તો શું મળે, સુખડી છે, અમારી પાસે સુખડી છે, ખાશો. ચોરી કરવા જેવું હોય તો એ સુખડી જ છે, પ્રેમથી જોતી હોય તો એ સુખડી જ છે, ચોરી કરવી હોય તો બધું જ અમારી પાસે ખોલશો તો સુખડી સિવાય કાંઈ મળે નહીં. તમારે પ્રેમથી જોઈએ છે તો પ્રેમથી આપી દઈએ. એટલે ચોર કે સારું આપો બાપા, મહારાજ ભૂખ તો લાગી છે, તમારી પાસે સુખડી તો સુખડી સુખડી દઈ દો. હમણાં અમે ન્યુયોર્ક અરે ન્યૂ જર્સી સિટી જતા હતા બે દિવસ પહેલાં, રસ્તાની અંદર બે વ્યક્તિઓ ત્યાં મળ્યા અમને, આમ ટ્રાફિક લાઇટ ઉપર ઊભા હોય ને હોમલેસ ને એવા. હવે એ આવ્યા, મેં કીધું ભાઈ પ્રસાદનું પેકેટ પહેલાં દો આપણે. ડૉક્ટરને પાસે જતા હતા, મેં કીધું ડૉક્ટર રહેશે પ્રસાદ વિના, ડૉક્ટરને ક્યાં ખોટ છે, પણ જેટલા હોય પહેલાં એક જણને આપ્યું હતું, એક આપીને એક ગયો ત્યાં બીજો આવ્યો તે બીજાએ પછી લીધું. ઓલા ભગત કહેશો ડૉક્ટરને શું દેશું, મેં કીધું ડૉક્ટર રહેશે, ડૉક્ટરને કહેશું ગરીબને દાન કર્યું, તમારો પ્રસાદ એ જમી ગયા. ચાર બોક્સ લઈ ગયા હતા પણ બે પછી ત્રીજો ના આવ્યો. નસીબ એનું, ભગવાનનો પ્રસાદ મંદિરમાંથી, અમે તો લીધો તો ડૉક્ટર માટે, અને ટ્રાફિક લાઇટ ઉપર ગરીબના કામમાં આવી ગયો. અમારી પાસે કોઈ ચોરી કરવા આવે તો શું મળે, અમારા ઠેલા લઈ ગયો હોય તો શું મળે, પ્રસાદી એ તો હોય તો મળે, બાકી તો કેટલી વાર પ્રસાદ એ ના હોય, કંઈથી બહાર જતા હોય બીજા દેશમાં તો કાંઈ ના હોય, યારે અહીં નીકળ્યા હોય કોઈ પધરામણી એ તો હોય, પાછું મૂકી જવું પડે. એને કદાચ લઈ ગયો હોય ને ભૂલથી તો એ પાછા મૂકી જવા પડે અમારે. અમારો ઠેલો જો ભૂલથી એના હાથમાં આવી ગયો હોય કે આ મહારાજ બહુ મોટા લાગે છે, ગાડી હારી છે ને હારી ગાડીમાં ફરે લાવો, એના ઠેલા ઉપાડો, તો અમારા ઠેલા જો ભૂલથી ઉપાડ્યા હોય તો પાછા મૂકવા આવવું પડે એને. લાંબા લાંબા ધોતિયાના ખેસિયાને શું કામ લાગે એને, અમારા ઠેલામાં હોય શું, પૂજા ધોતિયા પથ્થર લાકડાનું અને લાકડાનું તુંબડું શું કામ લાગે એને, કોઈ એકેય કામ ના લાગે, પાછા મૂકી જવા પડે. મહારાજ કે સુખડી છે પ્રેમથી લઈ લે. તો સુખડી હતી ને તો મુકુંદ બ્રહ્મચારીએ અડધી સુખડી દીધી ને અડધી પાછું બીજો ડબરો હતો ને રાખી મૂકેલો. મહારાજ કે બ્રહ્મચારી દઈ દો બધી સુખડી, બ્રહ્મચારીને થયું મહારાજે ખરા છે, ભૂખ લાગશે તો શું ખાવાનું આગળ જઈને, આને ક્યાં જાજી માગી હતી, આ લોકો તો અડધા ડબ્બામાં રાજી થઈ ગયા હતા. મહારાજે બધી અપાવી દીધી, બધી અપાવીને પછી થોડાક ચાલ્યા ને મહારાજ કે અમને ભૂખ લાગી છે. બ્રહ્મચારી કે જમો હવે મારો અંગૂઠો, કે તમને ખબર હોવી જોઈએ કે ભૂખ લાગવાની છે, મેં પહેલેથી એટલે જ અડધો ડબ્બો આપ્યો ને અડધો ડબ્બો મૂકી રાખ્યો તો હું કરવા ડાયાથી એક દઈ દો એમ. મહારાજ કે પણ ઓલો ચોર હતો, એને ચોરી કરવી હતી, એને બધું જોતું હતું, એને જોયો નહોતો કે તમારી પાસે અડધો ડબ્બો છે, એટલે મારે તો, હું તો ભગવાન છું એટલે મારે તો હવનું સારું કરવું ને, એટલે એની ચોરી પરફેક્ટ કરાવી, 100% ચોરી કરાવી એની છોડ. અરે બ્રહ્મચારી કે હવે મારી પાસે કાંઈ નથી. કે પછી મહારાજ તો થોડી વાર થઈને ઝાડ નીચે બેસી ગયા. મહારાજ કે અમારથી નહીં ચલાય, ખાધા વિના ચલાય એવું જ નથી, હવે અમને ખવડાવો અમે, અને કાં અમને ગાડામાં બેહાડો, ગાડા વિના અમારથી હવે આગળ નહીં જવાય, પગે ચલાવવો હોય તો અમને ખાવા જોશે. બ્રહ્મચારી કે પણ રાત પડી છે અને હું ક્યાં લેવા જઉં અત્યારે જમવાનું તમારી માટે. મહારાજ કે જે કરવું હોય કરો, અમે અહીંથી આગળ હાલવાના નથી. ત્યાં રસ્તાની અંદર એક ગાડાવાળો આવ્યો, એટલામાં તો એટલે બ્રહ્મચારી તો ધોળી દાઢી થઈ ગયેલી, મહારાજ તો જુવાન લાગે થોડા. એટલે બ્રહ્મચારી ઓલા ગાડાવાળાને કે ભાઈ એક કામ કરશો, કઈ બાજુ જાઓ છો, તો કે આ બાજુ મારું ગામ એ વાંઢિયા ગામ. બ્રહ્મચારીને તો ખબર નહીં ક્યાં જવું છે,
કયા ગામે, એને તો પાછળ પાછળ જવાનું, જ્યાં કાયા ત્યાં છાયા. એને ખબર ના હોય કે મહારાજનું એડ્રેસ ક્યું છે ને ક્યાં રોકાવાનું છે, એ મહારાજને જ ખબર હોય. બ્રહ્મચારી કે આમ જ જાય છે ને ગાડું તારું, હા અમારે પેલો નાનો મહારાજ છે ને થાકી ગયો છે, હું મોટો મહારાજ છું અને એ નાનો મહારાજ છે એટલે એ થાકી ગયો છે. પેલો કે તમારો ચેલો થાય એ? હા કે એ ચેલો થાય પણ થાકી ગયો, તો એને ગાડામાં બેહાડી દો અને હું હાલતો આવીશ, હું ગાડામાં નહીં બેહું પણ આટલી મને સહાય કરશો? ઓલો કે હા, તમારા જેવા સાધુ મહારાજની સેવા કરવી સારું અમારી માટે. એટલે મહારાજને ગાડામાં બેહાડ્યા ઉચકીને, અને પછી ગાડું ચાલ્યું, બ્રહ્મચારી પાછળ ચાલે. અને મહારાજે જે થોડુંક ગાડું ચાલ્યું ને આખા બ્રહ્માંડનું વજન ગાડામાં મૂક્યું, આખા બ્રહ્માંડનું વજન મૂક્યું. તો ઓલો કરશન ભગત બળદને મારી મારીને થાકી ગયો, બળદ હાલે જ નહીં, વજન જ એટલું, ગાડું ખસે જ નહીં. ઓલો કરશન ભગત કે આ બાવો કંઈ કામણ ટુમણ્યો લાગે, આ મારું ગાડું અટકાવી દીધું કે? એટલે મહારાજ ધીરે રહીને કે કામણ ટુમણ્યો હું નથી, હું તો નાનો મહારાજ છું, ઓલો મોટો પાછળ આવે છે એ છે, એને જો તારે તારું ગાડું ચલાવવું હોય તો એને ગાડામાં બેહાડ દે. અને બીજું, એ મોટા મહારાજ છે ને એ ના પાડશે કે હું ગાડામાં નહીં બેહું, એ ના પાડે તો તું પરાને ઉચકીને બેહાડજે તો જ ગાડું ચાલશે. હવે બ્રહ્મચારી શું, એ સેવક છે, સ્વામીને ભોગવવાના પદાર્થ સેવકના ભોગવે. એટલે સ્વામી ગાડામાં શોભે પણ સેવક તો હેઠો જ શોભે. એટલે બ્રહ્મચારી સેવકનો ધર્મ બજાવે છે, એટલે એ ગાડામાં બેહવા તૈયાર થવાના જ નથી. ઓલા પટેલ હેઠા ઉતર્યા મોટા મહારાજને કે મોટા મહારાજ હાલો તમે ગાડામાં બેહો, બ્રહ્મચારી કે ના ના તમે નાના મહારાજને લઈને જાઓ, હું પાછળ હાલ્યો આવું છું, અરે તમારા વિના મારું ગાડું ચાલતું નથી, કે બેહો નહીં તો હું ગાડું નહીં ચલાવું. બ્રહ્મચારીને બેહાડ્યા, ગાડું ચાલ્યું. મહારાજ કે જો હું નહોતો કહેતો, આ મોટા મહારાજનો ખેલ હતો, એમ કરીને ગાડું ચાલ્યું. ગામ આવ્યું વાંઢિયા, ગામના પાદરમાં પહોંચ્યું એટલે પેલો કરશન ભગત કે ભાઈ જો આવે તમારે જે આગલા ગામ જવાનું ઉતરી જાઉં, હું તમારું ગામ તો આવી ગયું. આ મહારાજ કે અમારે આ જ ગામમાં આવું હતું, આ ગામમાં ધર્મશાળા ખરી કે નહીં, બાવાઓને ઉતરવા તો કે છે ને, બસ ધર્મશાળે ગાડું લઈ લો. ગાડું લઈને ત્યાં ધર્મશાળાએ ઉતાર્યા, ઉતારીને કરશન પટેલ તો એને ઘેર જતા રહ્યા. મહારાજ બ્રહ્મચારીને કે બ્રહ્મચારી ભૂખ લાગી છે. મહારાજ અડધી રાતે કોકના ગામમાં આ ગામની અંદર કોને ત્યાં હું લેવા જોઉં, આમના પટેલ ગાડું લઈને આવ્યો એને ઘેર, એનું ઘર જો અહીં હામું જ છે, એને બળદ છોડ્યા, જો હું તોય નહીં હોય જાઓ ને, એને ઘેર જે જમવાનું હોય લઈ આવો. બ્રહ્મચારી કે પ્રભુ એક તો ગાડામાં બેહાડ્યા એને ઉપરથી, એ કહેશે કે મારો પીછો જ નથી છોડતા બાવાઓ, આ તો આંગળી આપી જ પહોંચું લીધું. મહારાજ કે ના ના તમે જાઓ, મારા માટે જમવાનું લઈ આવો. એટલે ગયા, એને ઘેર ગયા ને એટલે કરશન પટેલને કહે છે કે ભાઈ ભૂખ લાગી છે અમારા પેલા નાના મહારાજને, એની માટે કંઈ જમવાનું હોય તો દો. કરશન પટેલ કે અમારું તો પટેલનું ઘર એટલે અમારા ઘરનું તો તમારે ખવાય નહીં, કારણ કે બ્રહ્મચારીએ કીધું કે એમને ખપી એવું દેજો, અમે બ્રાહ્મણ છીએ, એમ હું ને નાનો મહારાજ બે બ્રાહ્મણ છીએ એટલે અમને ખપી એવું દેજો. તો કે ગામની અંદર બ્રાહ્મણ કોણ છે? પાંચો બ્રાહ્મણ છે. મહારાજ જે અંગીકાર કરે છે જીવના કલ્યાણને અર્થે, હાથ જન્મથી બ્રહ્મચર્ય વ્રત પાડે છે, એને ઘેર ગયા, એ કોઈને ખબર નથી કે આ હાથ જન્મથી મંડ્યો છે એમ, એને ઘેર ગયા. કરશન પટેલ કે ભાઈ આ બાવાજી બહુ સારા છે, ગાડામાં બેહાડીને લાવ્યો છું, ભૂખ્યા થયા છે, કંઈ ઘરમાં હોય તો દઈ દો. તે ઓલાએ એના છોકરા માટે ખીચડી રાંધેલી ઢાંકેલી, એ ખીચડીને દૂધ દીધું. બ્રહ્મચારી આવ્યા ધર્મશાળાએ, મહારાજને દીધું ખીચડીને દૂધ. મહારાજ કે આ ખીચડી દૂધ અમારા પ્રારંભનું નથી, કે આ તો કોકના પ્રારંભનું, અમે ના ખાઈએ. કારણ કે હવારથી પાંચા બ્રાહ્મણના એને ઘેર જે નાના છોકરાઓ હશે, નાના છોકરાઓ માટે રાખેલું એ જમવાનું, અરે એના ભાઈના છોકરાઓ એના માટે એ રાખેલું જમવાનું, હવે એની માટે રાખેલું આ કે અમારે કેમ જમાય? મહારાજ કે આ અમે ના જમીએ. બ્રહ્મચારી પાછા ગયા, પેલા પાંચા બ્રાહ્મણને કે ભાઈ આ તો છોકરાઓ માટેનું ભોજન છે. તો કે આ અમારે અહીં ઘરમાં નાના છોકરાઓ હોય ને, અમે ભાઈઓ ભાઈઓ ઘણા રહીએ એટલે છોકરાઓ માટે રાખ્યું હશે, પણ એ તો હજુ ક્યાં, એ તો ફરી રાંધી દેશે. તો કે ના અમારા મહારાજ ના પાડે છે. એટલે પાંચા બ્રાહ્મણને એટલી લાઇટ થઈ ગઈ કે મોટા મહારાજ ઓલા છે, નાના મહારાજ આ છે. કારણ કે ઓલાને ખબર પડી ગઈ
કે આ છોકરા માટેનું ભોજન છે અને કેમ ખબર પડી કે હવારથી આ છોકરા માટેનું ઢાંકેલું છે એમ. એટલે પાંચા બ્રાહ્મણ કે તો આવે તમને નવું કંઈક બનાવીને દઈ દઈએ તાજું, તો કે ના જે હોય બીજું દો. એટલે દૂધ ને એવું દીધું અને પછી એ મહારાજ જમ્યા. અને બીજે દિવસે સવાર 4 વાગે પછી મહારાજને બ્રહ્મચારી કે ચાલો મહારાજ આપણે હવે આગળ જવું છે, આ ગામમાં બહુ રોકાવું નથી, આપણે જઈએ ને તો સુરત તપતા સુધી તો કેટલું આગળ જતા રહીએ. મહારાજ કે ના, પાંચા બ્રાહ્મણને ત્યાં લાડવા થાય છે કોણ ખાશે, કે કારણ કે બ્રાહ્મણે નક્કી કર્યું કે હવે મહારાજને જમાડવા જ છે કાલ હવારે, આ બ્રાહ્મણ આ બાવાઓને જમાડવા જ આવતીકાલ હવારે, આ તો ચમત્કારી છે, કોઈ સામાન્ય નથી. એટલે લાડવા ઘેર રાતે બનાવવાના ચાલુ કરી દીધા હતા, એ મહારાજને ખબર હતી. બ્રહ્મચારી કે માંડ માંડ સાંજે દૂધ મળ્યું એની અંદર પાછા જો લાડવા ક્યાં ગોતો છો, કે મહારાજ કે લાડુ અમારા થાય તૈયાર. અને પાંચા બ્રાહ્મણ હવારમાં આવ્યો. મહારાજને કે મૂળજી બ્રહ્મચારીને કે મોટા મહારાજ નાના મહારાજ જે હોય મારે ઘેર જમવા આવવાનું છે, કે લાડુ તૈયાર થઈ ગયા છે. બ્રહ્મચારી કે વાહ, ભગવાનને સુગંધ આવી ગઈ હતી રાતે જ. હવારમાં 10 વાગે જમાડવા ગયા, મહારાજ જમવા બેઠા. પાંચો બ્રાહ્મણને એની ઘરવાળી મહારાજના દર્શન કરે, નાના ગ્રાસ લેવત મન ગમતા. મહારાજ નાના નાના ગ્રાસ લે, પાંચા બ્રાહ્મણ હામો જોવે, મહારાજની નજર ઓલાની ઉપર પડે, એની ઘરવાળી ઉપર પડે, બે જણા એમ દર્શન કરે, એમ લાગે આ કોઈ બાવોય નથી સાધુય નથી, આ તો સ્વયં પરમાત્મા છે. બંનેને સમાધિ થઈને સમાધિમાં અક્ષરધામ દેખાયું, અક્ષરધામની અંદર અનંત મુક્તો દેખાયા અને પછી મહારાજના આશ્રિત થયા. પાંચા બ્રાહ્મણને આ વાત ઓલા કરશન પટેલને કરી, ધર્મશાળાએ આ તો જમાડીને મહારાજ પાછા ગયા. મૂળજી બ્રહ્મચારી કે મહારાજ હાલો હવે તો નીકળીએ, લાડવાનું થયું. મહારાજ કે ના, હજુ બાકી છે એક કેસ થયો, હજુ બીજો કેસ કરવાનો બાકી છે સોલ્વ. કરશન પટેલને પાંચા બ્રાહ્મણે વાત કરી, આવું થયું. કરશન પટેલ કે તો મારા ગાળા હું લાવ્યો ને હું રહી જાઉં, હાલે મારે ઘેર મહારાજને જમાડવા છે. એ ગયો બ્રહ્મચારીને કે મોટા મહારાજ પેલા નાના મહારાજ ક્યાં ગયા, મારે ઘેર જમવા લઈ જવાના છે એમને, ક્યારે જમવા આવશે. મહારાજ કે હાંજે આવશું. બ્રહ્મચારીને મહારાજે કીધું, જો હું નહોતો કહેતો કે આપણે રોકાઈએ, આ ગામ બહુ સારું છે, લાડવા મળે ને હવારમાં, હાંજે લાડવા મળવાના છે. કરશન પટેલે સરસ મજાની ભજીયા પૂરી શીરો લાડુ બધાય સરસ મજાનો થાળ બનાવ્યો. મહારાજને બ્રહ્મચારી જમવા બેઠા અને મહારાજને બ્રહ્મચારી જમવા બેઠા ત્યારે કરશન પટેલને એની ઘરવાળીને સમાધિ થઈ. સમાધિની અંદર એ કૃષ્ણ ઉપાસક હતા, એટલે સમાધિની અંદર એ ગોલોકધામની અંદર ગયા. અને જ્યારે ગોલોકધામની અંદર ગયા ત્યારે ગોલોકધામની અંદર એમને શ્રીકૃષ્ણ ભગવાનના દર્શન થયા. પછી શ્રીકૃષ્ણ ભગવાને બંને જણને કહ્યું કે તમારો આત્યંતિક મોક્ષ કરવો હોય તો તમારે ઘેર આવેલા પ્રત્યક્ષ ભગવાન સ્વામિનારાયણ છે, તેમને હાથે વર્તમાન ધારીને કંઠી પહેરીને સત્સંગી થઈને એમનું ભજન કરશો તો તમારો મોક્ષ થશે. આવું ગોલોકમાં શ્રીકૃષ્ણ ભગવાને કીધું. અને જ્યારે આવું કીધું ત્યારે બંને સમાધિમાંથી આવી મહારાજના આશ્રિત થયા, જીવન પર્યંત મહારાજનું ભજન કર્યું. લો, આ સહજાનંદ સ્વામી ચરિત્રની અંદર 80 નંબરનું આ ચરિત્ર છે. કહેતા મહારાજ તમે જે જે અંગીકાર કરો છો એ જીવના કલ્યાણને અર્થે જ કરો છો, બીજું કોઈ પ્રયોજન નથી. આશા કોઈ કી હે ન તુમારે, તુમારી આશા હે જો હમારે, બ્રહ્માદિ કસો પર જો કહાવે, બ્રહ્માદિ કસો પર જો કહાવે, તુમારી સબ કો આસ રહાવે, તુમારી સબ કો આસ રહાવે. આપને કોઈની આશા નથી, પણ અમારે તો આપની પાસે કલ્યાણની ઘણી આશા છે. બ્રહ્મા વગેરે જે દેવતા કહેવાય છે તેને પણ આપણી પાસે ઘણી આશા હોય છે. અનઅપેક્ષિત, ઘણી વખત આ શબ્દ હું કહું છું, અનઅપેક્ષિત. આ બ્રહ્માંડમાં કે અનંત કોટી બ્રહ્માંડોમાં અનઅપેક્ષિત
બે જ પાત્ર છે. અનઅપેક્ષિત રહેવું એ સદા સુખની ચાવી છે, પણ અનઅપેક્ષિત રહી શકે એવા બે જ પાત્ર છે, એક પરબ્રહ્મ અને એક પરબ્રહ્મની દ્રઢ ઉપાસનાએ કરીને એના સ્વરૂપને બરાબર જાણી લઈને જે બ્રહ્મ સ્વરૂપ થયો છે, આ બે સિવાય કોઈ અનઅપેક્ષિત નથી. કંઈક અપેક્ષાએ સહિત જ જીવે છે, કંઈક આશાઓ સહિત જ જીવે છે, પણ ભગવાન એક એવા છે એ અનઅપેક્ષિત છે, અને એના સાર્ધમ્યપણાને પામ્યા હોવાથી મુક્તો પણ અનઅપેક્ષિત છે. અહીં કહે છે કે પ્રભુ તમને કોઈની આશા નથી, પણ અમારે તો તમારી કલ્યાણ માટેની આશા ખરી. અમારે તમારી પાસેથી જોઈએ, તમને તો કોઈ પાસેથી કાંઈ જોતું નથી, પણ અમારે તો કાંઈ જોઈએ છે, અમારે ગરજ છે. અમ જેવા પ્રભુ તમને ગનાપન, તમો અમારે એક. અમારા જેવા તો પ્રભુ તમને કેટલા બધા છે. ભગવાનને લાલ લડાવવાવાળા, ભગવાનમાં હેતવાળા, ભગવાનમાં પ્રેમવાળા, ભગવાનને જમાડવાવાળા, ભગવાનને સરસ રીતે સેવા કરીને પોઢાડવાવાળા, ભગવાનનું નિરૂપણ કરવાવાળા હજારો ને લાખો ઓન તમે છીએ. આપણી બુદ્ધિ જેટલું મહારાજને મોટાની કૃપાથી જે કાંઈ આપણે કરીએ છીએ, એવા હજારો ને લાખો ને અબજો ને કરોડો આપણે છીએ, પણ આપણા બધાય માટે મહારાજ કેટલા? એક. આપણને બધાયને આશા અને આશા રાખે જ છે. આશા એક રાખવાની જ છે કે મહારાજ રાજી થાય, મહારાજ રાજી થાય. આ નવાબો કહે છે પ્રભુ અમારે તમારી પાસે કલ્યાણની આશા છે. મહારાજને કોઈ આશા નથી, પણ અમારે તમારી પાસે કલ્યાણની આશા છે, ગરજ છે. કહેતા આશા એટલે ગરજ. સ્વામીએ વાતોમાં કીધું ગરજુ થાવું, ગરજ કરાવવી નહીં, ગરજુ થાવું. મહારાજ અક્ષરોડીમાં બિરાજમાન હતા ને અચાનક શું થયું કે મહારાજને બાઈઓ બેઠી હતી, એમાં કંઈક ક્રિયા કોઈકની કંઈક ગોબરી થઈ ગઈ હશે. ગોબરી ક્રિયા એટલે સમજો ને, ગોબરી ક્રિયા એટલે જે ક્રિયાની અંદર એઠા ચોખ્ખાનું કોઈ જ્ઞાન નહીં, એને ગોબરી ક્રિયા કહેવાય. કઢી ઉકળતી હોય અને કઢી ખાટી થઈ છે કે મોડી થઈ છે, એ આમ ચમચી લઈને આમ હાથ પર લઈને આમ સીધું જાય ને, એ ગોબરું કહેવાય. સમજાય ને? ગોબરું કહેવાય. આ રસોડાની વાત કરી, એટલો ગોબરવાળો તો કેટલી જગ્યાએ બીજી જગ્યાએ હોય એનું વર્ણન ના થાય, પણ આમે એક બે આ કીધું કે આ ગોબરવાળો કહેવાય. એઠું ચોખ્ખું ભગવાનને અર્થે થાય છે, કોને અર્થે થાય છે કાંઈ જ્ઞાન નહીં, આ ગોબરવાળો. છાશ ખાટી છે કે મોડી, કઢી કરવા માટે ચાખવાની હોય, ખાટી કે મોડી એ સીધી જ લઈને ચાટવામાં આવે, હાથ તો સાફ થઈ જાય જીભથી, પછી બીજું કંઈ કરવું ના પડે. આવી ક્રિયાઓ તો કેટલાની હશે, કેટલાની હશે. જ્યાં આગળ સત્સંગ નથી ને ત્યાં બધો ગોબરવાળો છે એકલો. હવે ત્યાં ભગવાન એનું જમે કેમ ને ભગવાન રહે કેમ? હવે આ બાઈઓને ખબર નહીં જે કંઈ ક્રિયામાં ફેર પડ્યો છે. મહારાજને ક્રિયા બહુ વાલી છે, મોટા પુરુષોને ક્રિયા બહુ વાલી છે. ક્રિયા શુદ્ધિ એનું કારણ છે કે ક્રિયા શુદ્ધિ હોય તો જ ભગવાન જમે ને, તો જ ભગવાન આપણી સેવાને અંગીકાર કરે ને. એટલે પેલી બાઈઓથી જે કંઈક થયું હશે. અરે શ્રીજી મહારાજ તો એટલા હિમાયતી કે લાડુબાને જીવબા જે ગાયને રાખતા, એ ગાય એકવાર છૂટી પડી ગઈને બજારમાં ક્યાંક જતી રહી, તે બજારમાં ગઈને બજારની અંદર કોઈ ડુંગરી લસણના છાલ પડી હશે, છોતા પડ્યા હશે, એ ગાયે ખાઈ લીધા, એનું દૂધ થયું. મહારાજે હાંજે પેલો દૂધનો કટોરો દીધો, મહારાજે દૂધનો કટોરાનો ઘા કરીને નાખી દીધો. મહારાજ કે લાડુબાને જીવબાને અમારે રહેવું જ નથી કે અહીંયા. અરે પણ ભાઈ રહેવું નથી, અચાનક આમ દૂધનો કટોરો ઘા કરીને રહેવું નથી, આ કેમ? મહારાજ કે આ દૂધની અંદર લસણની ડુંગરીની લસણની કડિયું પડેલી છે અને દૂધ આની અંદર ડુંગરીના છોતા પડેલા છે. અરે મહારાજ હું બોલો છો તમે? આ દરબાર ગઢની અંદર ડુંગરી લસણ હોય જ ક્યાંથી?
હોતા હશે એ ડુંગરી લસણ પ્રભુ? મહારાજ કે આમાં ગંધ આવે છે, ના હોય તો દૂધમાં ગંધ ક્યાંથી આવી? તપાસ કરતા ખબર પડી મહારાજ તો ઉદાસ થઈ ગયા, કાલ હવારે જ અમારે જવું છે, કાલ હવાર સુધી નિર્ણય કરો. ચટકીવાળો સ્વભાવ હતો હા મહારાજનો, કેટલી વખત આવું બોલ્યા, કેટલી વખત અમારે જતું રહેવું, વચનામૃત જેવા ગ્રંથમાં ના કીધું, આખો સત્સંગ મૂકીને જાને જતા રહીએ. જ્ઞાન એ સારું, જતા રહીએ આવું તો બહુ જ બોલ્યા, ચટકીવાળો સ્વભાવ ને. એટલે તરત જ અયોધ્યા છોડ્યું, ત્યારે કેવી રીતે છોડ્યું? ન્યા ઓલા લોકો રોજ લગ્નની વાતો કરે, રોજ લગ્નની વાતો કરે, એમાં પછી સુવાસીની ભાભી કે બસ હવે તો આ છે કન્યા બહુ સારી અને પરનાવી દઈએ, અને એ બધી વાતો કરી મહારાજને બાનું મળી ગયું કે હવે ખરેખરો ઘા મારવા જેવો છે, કેટલા દિવસથી પાછળ પડ્યા છે, આ લોકોને છોડવા તો છે જ પણ આમ સીધા નથી છૂટે એવા, કારણ આ સારું છે. ચંદ્રમુખી બતાવેલા હતા મહારાજને. મહારાજ કે હવે ચંદ્રમુખી હોય જ્વાળામુખી હોય, મારે આવી એકી મુખી જોતી નથી. અને નીકળી ગયા દસમને દિવસ, ચટકીવાળો સ્વભાવ છોડી દે એમ. મારા તો ઘણી વખત દાદાના દરબારમાંથી જવાત ઘણી વખત તૈયાર થઈ ગયેલા, દાદો કેટલી વાર આડો હોઈ જાય ને મહારાજને કે નહીં રોવે, અને મહારાજ કેટલી ઘણી વખત એટલા બધા ચટકીમાં હોય ને તો કરીમ ભગતને કે ગાડું હાંકો કે દાદો ખાચર વચ્ચે, મહારાજ કે ઉપરથી હાંકી દો, ઉપરથી હાંકી દો, ત્યારે દાદો ખાચર પોખ મૂકીને રડે ને પછી મહારાજ હેઠા ઉતરે. આવું તો બહુ ચરિત્રો કરતા. મહારાજ કે અમારે રહેવું નથી, કાલ હવાર સુધી નિર્ણય કરો કે આ દરબારગઢમાં કોઈ ડુંગળી લસણનું કંઈ આવું, પણ મહારાજ છે જ નહીં, છે જ નહીં, નહીં દૂધમાં આવ્યું ક્યાંથી? તપાસ કરતા ખબર પડી આ ગાય હતી એ બહાર ગઈ, એને કંઈક આવું ખાધું હશે, એ દૂધમાં આવ્યું. અરે મહારાજ આમાં કોઈ અમારો વાંક નથી, આ તો ગાયનો વાંક છે, ગાય ખાઈ ગઈ અને ગાયને ડુંગળી લસણના છોતાવાળું દૂધ થયું, એ દૂધની અંદર ગંધ આવતી હશે પ્રભુ. હવે અમે, મહારાજ કે તો આજથી નિયમ લો કે અહીં આગળ જે અમારા ઉપયોગમાં તમે જે ઢોર ઢાંખર રાખો છો એને અહીં આગળ જ એની ચાકરી થવી જોઈએ, છૂટું થવું ના જોઈએ. અને ત્યારે લાડુબાઈ અને જીવુબાઈએ નિયમ રાખ્યો કે મહારાજ હવે અમે એમ કરશું. આશ્ચર્યની વાત એ છે કે જે પ્રભુને ગાયે ખાધેલા ડુંગળી લસણવાળું દૂધ ના ખપતું હોય તો જેને ઘેર વિસલોની વિસલો વાગી જતી હશે એના ઘરમાં તો રહેવું ભગવાનને કેમ ગમે? કે કોઈને ઘેર મસાલા, કેટલાકને ઘેર કુકરમાં વિસલ ના વાગે પણ મસાલા હોય બધા, સમજાય છે, ઉપરથી મસાલાઓ લઈને બેહવું પડે, કોઈને ઘેર કાચું લઈને બેહવું પડે, આવા બધા ઘણા ઘર હોય છે, પણ ભગવાનને ત્યાં રહેવું કેમ ગમશે, કેમ ગમતું હોય? આ તો મેં વચ્ચે વાત એટલે કરી દીધી કે ભગવાનનો સ્વભાવ એવો છે ચટકીવાળો, એટલે ત્યાંથી ભાગી જાય પછી પ્રભુ. ભગવાનને કોઈની આશા નથી, કોઈ ગોબરવાળો ક્યાંક દેખાયો હશે. મહારાજ કે આ બાઈઓને કીધું જાઓ આજથી અમારે તમારો થાળ જમવો નથી, બહુ ગોબરીઓ છો તમે. હવે આ મહારાજ આવું ફરમાન કર્યું, બાઈઓ બધી ઉદાસ થઈ ગઈ, ખાવાનું છોડી દીધું. મહારાજ કે અમારા દર્શન બંધ, અમારી પાસે આવવું નહીં ને, અમારા માટે થાળ મોકલાવો નહીં. એટલે આ તો કંઈ રહી શકે મહારાજ વિના? પાણી પીવાનું બંધ થઈ ગયું, જળે નહીં અન્ને નહીં, મહારાજ બસ ઉદાસ થઈ ગયા. મહારાજે એવી લીલા કરી કે મહારાજને જાણે ઝાડા થઈ ગયા છે, વારે વારે નાવા જાય, વારે વારે શૌચક્રિયા કરીને આવે, પછી પાછા કે અમને ટાઢવાય છે, તાવ આવ્યો છે, નાજા જોગ્યાને કે સગડી હળગાવો, તો સગડી હળગાવી, સગડી તાપે, પછી ઘડીક પાછા નાવા જાય અડધી રાતે, પછી પાછા ત્રણ રજાઓ ઓઢીને ઊંઘી ગયા કે હવે અમને ઉઠાડતા નહીં. નાજા જોગ્યા કે મહારાજ ઓલી બાઈઓ, બાઈઓની તો વાત જ ના કરતા, એ ગોબરી બાઈઓ અમારી પાસે જોઈએ જ નહીં, અમારે એની જોડે કોઈ સંબંધ જ નથી, એમ કરીને મહારાજ હોઈ ગયા. પછી વારા કર્યા મહારાજે કે રાત્રે જાગવાના, સેવાના, એમાં નાજા જોગ્યાનો વારો આવ્યો. મહારાજ કે નાજા જોગ્યાને કે તું હું તો નહીં, તને ઊંઘવાની ટેવ છે. નાજો કે ના મહારાજ, ના ઊંઘું. હવે મહારાજની પ્રેરેલી ઊંઘ હોય, તમે ગમે એવું કરો તો એ ચાલે? હે, મહારાજ પ્રેરણા કરે ને ઊંઘ આપે, પતી ગયું. નાજા જોગ્યા હોઈ ગયા, આ બાજુ મહારાજની રજાઈ હળગી, રજાઈ હળગી, સગડી અંદર આમ પડખા, ત્રણ રજાઓ હળગી, ત્રણ રજાઓ હળગીને મહારાજ ફડકીને જાગ્યા. ને મહારાજે નાજા જોગ્યાને એક લપાટ મારી, ઊંઘે છે કે મૂર્ખા, રજાઓ હળગી, તને કીધું જાગજે, અમે બીમાર છીએ, અમને ના ખબર પડે કે રજાઈ કઈ બાજુ ગઈ, પણ તારે તો જોવું જોઈએ. રજાઓ ઓલવી, મહારાજ કે અમારે હવે અહીં રહેવું જ નથી. અરે પણ મહારાજ રહેવું નથી કેમ?
મહારાજ કે આ રજાયો હળગી ગયા, લાડુ બને જીવ બને, હું જવાબ દેશું? આ 65 રૂપિયાની રજાયો થઈ, આપણને કોણ રાખે? એક તો કોકને ઘેર રહેવાનું, એમાં રજાયો બાળીએ કોઈ રાખતું હશે આપણને દરબારગઢમાં? નાજા જોગ્યા મહારાજ, હું પૂછી આવું તો ખરો ભાઈઓને, પછી તમે જવાનો વિચાર કરજો ને. મહારાજ કે હારું, જાઓ પૂછી આવો તમે. એટલે નાજા જોગ્યા ગયા, મોટીબાન જી ત્યાં લાડુબા ઊભેલા, વાટ જ જોઈને કે મહારાજ બોલાવે દર્શન માટે. નાજા જોગ્યા કે મોટીબા, મોટીબા કે આ મહારાજ બોલાવે છે, અમે આવીએ દર્શન. એમ નહીં, મહારાજ તો જવાની વાત કરે છે. કેમ? પણ અમે આવે કંઈ મહારાજને કોઈ જગ્યાએ કોઈ અડચણ કરતા નથી, નથી થાળ લઈને આવતા, નથી દર્શન માટે માંગણી કરવા આવતા. મહારાજને કહો તમે સુખેથી રહો ને, અમે ભલે દુઃખી છીએ, રડતા રડતા કહે છે. એમ નહીં બા, રજાયો હળગી ગઈ 3. એ મહારાજ કે હવે અમારે તો જંગલમાં જ જતું રહેવું છે, આ રજાઈ હળગે આ કેમ પોહાય? ત્યારે લાડુબાન જીવુબા કે મહારાજને કહેજો, અમારા પટારોમાં 100-100 રજાઈઓ પડી છે, એ 100-100 રજાઈ હળગાઈ દે ને તો ભલે હળગાઈ દે, પણ મહારાજને કહેજો કે અમારે તમારી મૂર્તિની દર્શનની ગરજ છે, આ દરબારગઢ છોડીને જતા નહીં. 3 રજાઈઓ શું મહારાજ માટે? આખો દરબારગઢ હળગી જવાનો હોય તો ભલે મહારાજ આખો દરબારગઢ હળગાવી દે, અમને વાંધો નથી, પણ અમને પણ ભેડા હળગાવી દેજો. જો અમારો દેહ રહે તો અમારે મહારાજ જોશે. મહારાજને કહેજો કે તમારે મૂકીને જવું જ છે, તો રજાઈને હળગાવી દો, સાથે આ ઓરડાને હળગાવી દો, અને સાથે અમને હળગાવી દો, પછી તમે જઈ શકો છો. ભગવાનને કોઈની આશા નથી, પણ ભક્તને તો ભગવાનની આશા રહે છે. ભગવાનને કોઈની ગરજ નથી, પણ ભગવાન પાસે ભક્તને તો ગરજ રહે છે. એટલે જ ગુણાદિત્યાનંદ સ્વામી વાતોમાં કીધું, મોટાને ગરજું કરવા નહીં, ગરજું થાવું. મોટા પુરુષ હોય એને ગરજું ના કરવા. મહારાજને મોટા તો એવા દયાળુ છે, ગરજું થાય છે. આ તો અહીં લખે છે, આ તો સ્તુતિ ઓલા નવાબોએ કરી છે, બાકી મહારાજની ગરજ કેવી? મધ્યનું 13મું વચનામૃત એનો છેલ્લો પેરેગ્રાફ તો વાંચો. મધ્યના 13માનો છેલ્લો પેરેગ્રાફ એટલે સ્વામિનારાયણ ભગવાન જેવો ગરજુ કદાચ આ પૃથ્વી પર કોઈ નથી આજ સુધીમાં, એમ કહી શકાય એવા શબ્દો છે મહારાજના. મહારાજ કે જે તેજને વિશે મૂર્તિ છે એ જ આ પ્રત્યક્ષ મહારાજ છે, આટલું જરૂર જાણજો. અને મહારાજ કે જો એટલું ન જણાય તો એટલું તો ચોક્કસ માનજો કે તેજને વિશે મૂર્તિ છે ને આ મહારાજ જોવે છે, તો પણ તમારે અમારે વિશે હેત રહેશે અને તમારું પરમ કલ્યાણ થશે. મહારાજ કે કમસે કમ આટલું તો જાણજો. એટલા ઓશિયાળાને, એટલા ગરીબને એટલી ગરજ કરી જ પોતાનું સર્વોપરીપણું ઓળખાવા માટે, શું એને ગરજ? શું અક્ષરધામ ખાલી પડ્યું છે એટલે, કે એના મુક્તોના ઢગલા ઓછા થઈ ગયા છે એટલે? ના, કેવળ જીવ એ સ્વરૂપને પામે તો સુખીઓ થાય. મોટા પુરુષો હાથ જોડે છે. ગુણાદિત્યાનંદ શું કે ગધેડા જેવા જીવને હાથ જોડીએ છીએ. કેવા જીવને? ગધેડા જેવા જીવને. લઘુશંકા જેટલો માલ ના હોય. લઘુશંકા એટલે સમજી જવાનું તમારે, પેશાબ. લઘુશંકા જેટલો માલ ના હોય સ્વામી કે તો હાથ જોડીએ છે. કેમ? એ જીવનું સારું કરવું છે. મોટા તો બહુ ગરજ રાખે છે. આપણે અબજમાં ભાગની ગરજ જો રાખશું તો આ યોગ એવો મળ્યો છે, આ સમય એવો મળ્યો છે, આ સત્સંગ એવો મળ્યો છે. સ્વામી કે કોટી કલ્પે જે ભગવાનને મળવું હતું, કોટી વ્રત કરીને જપ કરીને જે ભગવાનને મળવું હતું, જે સાધુને મળવું હતું, જે સત્સંગમાં જન્મવું હતું, આજ આપણને મળી ગયું છે, એની વચ્ચે જ બેઠા છે. હે મહારાજ, તમારી આશા અમારે છે કલ્યાણની. આપના જીવાડ્યા જ બધા જીવે છે. અમે અત્યારે આપનો જે પ્રતાપ દેખ્યો છે, સૌના નાડીને પ્રાણ આ બે દોરી છે તે આપના હાથમાં જ છે, તે વિના આખું જગત અચેતન છે. અમે તો આંખોએ જોયું કે નાડી પ્રાણ તમારા હાથમાં છે, સમાધિ ધારો એને કરાવી દો, અને પાછો સમાધિમાંથી જેને લાવવો એને લાવી દો. આ તો તમારા હાથની વાત છે પ્રભુ. સૌની તે દોરી આપ સહેજ વાતમાં તાણી લો છો અને વળી ફરીને આપો છો, આ એક આપની મોટી કરામત છે, બહુ મોટી કરામત છે. શેલડી ગામના કોળી ભગત હતા મુકુમસિંહ, બહુ સુરવીર હતા. એની ઘરવાળી હતી એ કુસંગી હતી, સ્વામિનારાયણ ભગવાનની રાત ને દિવસ નિંદા કરતી. એ મુકુમસિંહ પોતે સમજાવે કે જો ભગવાન બહુ મોટા છે, નિંદા કરીશ નહીં, આની અંદર બહુ પાપ લાગે, આમ થાય. પોલી બાઈ માથા ભારે, એ સમજે જ નહીં.
મહારાજ વિશે જેમ તેમ બોલ્યા જ કરે, હવે આ તો સુરવીર ક્ષત્રિય, તો તલવાર લઈને જે ઝીકીને ઓલી બાઈ નીચે બેહી ગઈ ને ગાય વચ્ચે આવી ગઈ, ગાય કપાઈ ગઈ, બાઈ બચી ગઈ ને ગાય કપાઈ ગઈ. હવે ગાય કપાઈ ગઈ એટલે આને બહુ દુઃખ થયું કે ગૌ હત્યાનું પાપ લાગ્યું હતો, ક્રોધ આવેલો હતો ને, ક્રોધના આવેગમાં ક્યારેય ના આવવું, ક્રોધમાં ના આવવું, સત્સંગ ના થતો એ સમજાવવા મહેનત કરવી. આપણે આપણો સત્સંગ છોડવો નહીં, કુટુંબ પરિવારની અંદર કોઈને ના સમજાતો એને ધીરે ધીરે સમજાવવું, સમજશે, ભગવાન ઉપર છોડવું, પણ ક્રોધ ના કરવો. કારણ કે ક્રોધથી ઘણી વખત આપણી સાંભળેલી કથાઓ, આપણે વાંચેલા શાસ્ત્રો એ પાણીમાં મળી જાય, ખબર ના પડે. મુકુમસિંહને ભાન ન રહ્યું કે એક સ્ત્રી ઉપર પણ તલવાર ઉપાડવાનો મને શું અધિકાર છે સત્સંગી તરીકે, ભલે એ કુસંગી છે, હા એ ભગવાન સ્વામિનારાયણનું ખરાબ બોલે એ ન સંભળાય, એ પક્ષ સાચો હતો, પણ એને તલવારથી ના મરાય, બીજો ડારો ઘણો હોય એ દેવાય. હવે તલવારથી એટલે તો મારી નાખવા બરાબર થયું, એનાથી દૂર જતું રહેવાય, એનાથી જુદું થઈ જવાય. મહારાજ માટે ઘણા એવા છે, મહારાજને માટે બધું છોડી દીધું છે સત્સંગ રાખવા માટે, એ બરાબર છે. પણ આગળ હમણાં બહુ સરસ વિવેક આવશે આના પછીની કથામાં, ગૃહસ્થ આશ્રમમાં કેમ રહેવું. એ મુકુમસિંહે જ્યારે ગાય ઉપર ઘા થયો ને ગાય કપાઈ ગઈ અને બીક લાગી, ગૌ હત્યા થઈ, એક તો દરબારને ખબર પડશે તો એ સજા થશે, એ તો થશે, પણ ગૌ હત્યાનું પાપ, બહુ દુઃખી દુઃખી થઈ ગયા, ક્રોધમાં કાંઈ સૂજ્યું નહીં, હવે હું જગતની અંદર શું મોઢું બતાવીશ, આના કરતાં તો મરવું જ ઠીક છે, આવું વિચારી અને બહુ પસ્તાવો કરવા લાગ્યા અને મહારાજને સ્તુતિ કરવા લાગ્યા. ત્યારે મહારાજ પ્રગટ થયા. મહારાજ કે મુકુમસિંહ, તું તો અમારો પાકો ભગત છે, ડરીશ નહીં. ગાયને આમ મહારાજે હાથ ફેર્યો ને ગાય ઊભી થઈ ગઈ, નાડી પ્રાણ ભગવાનના હાથમાં છે ને, ગાય ઊભી થઈ ગઈ. મહારાજ કે હુઈ જા, ચિંતા ના કરીશ, હવાર કાંઈ થવાનું નથી, આ ગાય આવી જ રહેવાની છે, હવે આ મરે નહીં, એના ઘા બધા રૂજાઈ જશે હવાર સુધીમાં. આખી કપાઈ ગયેલી ગાય બેઠી થઈ ગઈ. હવારમાં મુકુમસિંહ આમ આંખ ચોડીને જોવે પાછા કે રાત્રે સ્વપ્નું હતું કે સાચું હતું, ગાય તો જીવતી હતી આંગણે બાંધેલી, પણ કોક તો હોય ને ચાડી કરવાવાળા, એ જઈને દરબારને ચાડી કરી આવ્યા. મુકુમસિંહે ગાય કાપી નાખી છે, ગૌ હત્યારો છે. દરબારે એના સૈનિકો લઈને મોકલ્યા, દરબાર જાતે આવ્યા મુકુમસિંહને ઘેર, ત્યાં તો ગાય તો મોજ કરતી હતી. બોલો દરબાર કે કઈ ગાય કાપી આ મુકુમસિંહે? બોલા કે ગાયના તો અહીં ટુકડા હતા, અહીં લોહી હતું, બધું હતું, ક્યાંય ગયું ખબર નહીં, ગાય તો એની એ જ છે, જીવતી છે. દરબારે ઓલા લોકોને સજા કરી, આને મારો ડંડા બે બે કે નાડી પ્રાણ ભગવાનના હાથમાં છે, મારવા જીવાડવા કેમ રાખવા ભગવાનના હાથમાં. એટલે શ્રીજી મહારાજે કીધું કે લોયાના બીજામાં કે જ્ઞાની સુરવીર પ્રીતિવાળોને વિશ્વાસુ, એનું જેને અંગ હોય આ ચારમાંથી કોઈ પણ એક અંગ હોય, જીવતા થકા મૃત્યુનો ભય ટળી જાય. નાડી પ્રાણ ભગવાનના હાથની વાત છે, એ ધારે ત્યારે કાપે અને ધારે ત્યારે આપે. સૌની તે દોરીને આપ સહેજ વાતમાં તાણી લો છો, વળી ભૂત પ્રેત પિશાચ તો આપને દેખીને બળવા લાગે છે. ભૂત પ્રેત પિશાચ એ તમને જોઈને બળવા લાગે છે. મૂઠ ચોટ જંત્ર મંત્ર બધા ભલે અનંત પ્રકારના હોય, પણ તેઓ આપને દેખીને તુરંત જ દાજી જાય છે. સ્વામિનારાયણ મહામંત્રનો પ્રતાપ છે, કોઈને ભૂત વળગ્યું હોય ત્યાં આગળ ખાલી એની નજીકમાં ઊભા રહીને તમે સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલો, એનું કાંડું જાલીને સ્વામિનારાયણ બોલો, શું અસર થાય છે એ સ્વયં તમે જ્યારે આવું કંઈક જોવો ત્યાં તમે જાતે થોડી હિંમત કરીને આટલું કરજો અને શું થાય છે એ સ્વયં જોજો. સ્વામિનારાયણ મહામંત્રની શું તાકાત છે એ આપણે જોઈ હોય, અનુભવી હોય તો ખબર પડે, નહીં તો કેમ ખબર પડે. બળવા લાગે, ધૂન તમે કરો ને, સ્વામિનારાયણ મહામંત્રની ધૂન કરો ને, અને કોઈના ઘરની અંદર કોઈકને વળગાટ હોય ને, બળવા લાગે, ભાગે ભાગે, ત્યાંથી ભાગી જાય. અમારા લંડનની અંદર આવી ઘટના ઘટી ગયેલી છે. લંડનની અંદર અમે એક એરિયા છે માન્ચેસ્ટર કે ક્યાંક, તો એ બાજુ 6-7 ભાઈઓના ઘર એક સાથે જ છે,
અને અમને ઉતારો દીધો. સ્પેશિયલ આવું કંઈક હતું ને ઉતારો મળી ગયેલો, અને ઉતારો કર્યો એટલે આપણે તો રોજની આરતી સ્તુતિ ધૂનનો બધો નિયમ હોય, તો હું ને પ્રીતમ સ્વામી રણછોડ ભગત ત્રણ હતા, આરતી સ્તુતિ કરીને ધૂન ચાલુ કરી. એટલે ધૂન પછી 15-20 મિનિટ ધૂન થાય, એટલે ધૂન કરીએ ને તો બધી એમ મર્યાદામાં બેઠા હોય કે ડાઇનિંગ રૂમ હોય ત્યાં ભાઈઓ બેઠા હોય, બહેનો વિભાગમાં આમ રસોડાની એ બાજુ બેઠા હોય, ત્યાં કોઈ બાઈ ધૂનવા લાગે, અહીં ધૂન થાય અને એ તમારે દોડા દોડ ને કિક્યારો કરી મૂકે. હવે આપણને તો કંઈ ખબર નહીં, તો મેં પૂછ્યું ઓલા ભગતને, ભાઈ આ શું છે ત્યાં તમારા ઘરમાં, કેમ આમ બૂમો બધી સંભળાય? તો કે સ્વામી અહીંયા આવું છે કે અમારે. તો મેં કીધું આવે? તો કે સ્વામી આવે એવું છે કે આપણે ધૂન બંધ કરીશું ત્યારે એને શાંતિ થશે, જ્યાં સુધી ધૂન કરશું ત્યાં સુધી એ ધમ પછાડા કરશે. તો મેં કીધું આપણે કરવું શું આવે, આપણે તો અહીં રહીએ એટલે ભજન તો કરવું જ પડે. તો કે એ હમણાં ઉપર આવે, રૂમની અંદર જતી રહી છે, રૂમની અંદર જાય, પાછા રૂમની અંદર જઈને પછી મેં કહ્યું આપણે દાદરમાં બેઠા ભજન કરીએ હાલો. તો દાદરમાં તો ઉપર ધમાચકડી બોલાવે, અને પાછું થોડી વાર થાય ને પછી તો પાછો આપણો કાર્યક્રમ બીજો થઈ જાય ને ધૂન પછીનું. પછી પાછું બીજે દિવસ અમારે બીજાની ઘેર સભા હતી, એટલે બીજાની ઘેર ગયા તો ન્યાય 3-4 મેમ્બરોમાં જેને બેહવાનો વારો હોય એ 3-4માં ગમે એમાં બેહે, એટલે પુરુષમાં એકમાં બેહતું હતું એ, પણ પુરુષમાં તો આવે નહીં. પુરુષ એ સભામાં બેઠેલા હોય ત્યાં તો આપણી આગળ ને બધું ભજન ને બધું ચાલતું હોય ત્યાં ના, પણ બહેનોને સભામાં દૂર આવે. એ ત્રણ બાઈઓ હતી ને એક ભાઈ હતા, ચારમાં જ એ ફર્યા કરતું હતું, અને એને જ્યારે મોજ આવે ત્યારે ગમે તે ઘરમાં જઈને ગમે તેની અંદર જાય. બોલો, સત્સંગની ખામી હોય ક્યાંક ને ક્યાંક, બાકી તો કંઈ બધાને એવું ના થાય ને. સત્સંગ ને ભગવાન સ્વામિનારાયણના આશ્રામાં ખામી હોય એટલે થાય, ધર્મ નિયમની ચુસ્તતા ન હોય એટલે થાય. એટલે કહે છે, જો ભગવાન સ્વામિનારાયણના આશ્રિતથી ભૂત પ્રેતાદિક તો બીવે, ભગવાન સ્વામિનારાયણનો આશ્રિત હોય એનાથી બીવે, મહારાજથી તો બીવે જ, પણ ભગવાન સ્વામિનારાયણનો આશ્રિત હોય જેના મોઢામાં સ્વામિનારાયણ મહામંત્ર હોય. તમે આ સાગર મંથન ગ્રંથની અંદર લખ્યું છે સ્વામિનારાયણ મહામંત્રનો મહિમા, એમાં પૂજ્ય બ્રહ્મસ્વરૂપ સ્વામી એક દ્રષ્ટાંત લખ્યું છે. અમદાવાદનો એક શિક્ષક તાંત્રિક હતો, એક છોકરાને પકડીને સ્મશાનમાં લઈ જાય છે બલિ ચડાવવા માટે, અને ત્યારે ત્યાં ભૂત ત્યાં આગળ પ્રગટ થાય ને બલિ જ્યારે લેવા માટે આવે ત્યાં આગળ પેલો તાંત્રિક હતો પેલો શિક્ષક, પણ આ છોકરાને સ્વામિનારાયણ મહામંત્ર ચાલુ થઈ ગયો, ઓલો નજીક જ ના આવી શકે, અને છોકરો સ્મશાનમાંથી દોડીને ઘેર આવ્યો ને એને હકીકત કીધી, એ શિક્ષકને જેલની સજા થઈ. સ્મશાનમાં લઈ ગયેલો નાનો છોકરો, પણ સ્વામિનારાયણ મહામંત્રની જો એને ખબર હતી તો તાંત્રિક પણ એનું કાંઈ ના બગાડી શક્યો, કશું કોઈ ના કરી શક્યો. મહારાજનો પ્રતાપ તો બહુ મોટો છે, અનુભવીએ તો જ ખ્યાલ આવે. જગત આખું કેટલું જંત્ર મંત્ર કામન ટુમન ભૂત પ્રેત આમાં કેટલું લપેટાયેલું છે, કેટલું લપેટાયેલું છે, એની અંદર ભગવાન સ્વામિનારાયણના ભગતો સુખિયા છે. બોલો, અહીં લખે છે મૂઠ ચોટ જંત્ર મંત્ર બધા ભલે અનંત પ્રકારના હોય પણ તમને દેખીને તરત ભાગે. જંત્ર મંત્રમાં પ્રતીતિ હોય એ ભગવાન સ્વામિનારાયણનો ભગત જ નહીં. જેને જંત્ર મંત્રમાં પ્રતીતિ આવી એ ભગવાન સ્વામિનારાયણનો ભગત જ નહીં. વચનામૃતમાં મહારાજ કે આ માચા ખાચર એને જંત્ર મંત્રમાં ક્યાંય પ્રતીતિ ના આવી. બોલો, જંત્ર મંત્રવાળામાં જેને પ્રતીતિ આવી જાય એ ભગવાન સ્વામિનારાયણ એમ કહે છે કે એને નિશ્ચય જ નથી. બાર પટોળી ગામ હતું અને બાર પટોળી ગામની અંદર એક ભગત થઈ ગયા બહુ મોટા. તે ભગતના ખીમા ડોબરિયા અને એના ઘરવાળા હતા. તેને ઘેર એક બ્રાહ્મણ આવ્યો. બ્રાહ્મણ આવીને કે તમારા ધનીન પનોતી બેઠી છે. કે ભાઈ હાની પનોતી બેઠી છે? કે પનોતી બેઠી છે, શનિની પનોતી બેઠી છે. તો શું થાય પનોતી બે? તો કે ગામત્રા કરવા પડે. ગામત્રા કરવા પડે એટલે એક ગામ બદલીને બીજે ગામ, બીજે ગામથી ત્રીજે ગામ, એટલે તમે સ્થિર જ ના થાવ, એવું કરવું પડે તમારા ધને. ઓલી એની ઘરવાળી તો ભગવાન સ્વામિનારાયણની ભગત હતી. આ એ કે મૂર્ખા,
મારો ધણી તો ચાર રોટલા ખાઈને શાક ને શીરો જમીન છાશ પીને ખાટલે હૂતો છે, પણોથી તો તને બેઠી છે ગામત્રા તારે કરવા પડે છે એક ગામથી બીજે ગામ, કે તારા દોરા બાંધ આ સ્વામિનારાયણનું ઘર છે કે નીકળ અહીંથી બારો. આવો હોય ભગવાન સ્વામિનારાયણનો ભગત, આવી ખુમારી વાળો હોય, જંતર મંત્ર ના માને. અરે શ્રીજી મહારાજ વખતે ગઢપુરની અંદર વરસાદ નહોતો, મહારાજની ઈચ્છાથી ઇન્દ્રએ વાલ બંધ કરી દીધો, ખોલતો જ નહોતો. ક્યારેક જુઓ ને ઇન્દ્ર ખોલી નાખે તો એટલો બધો ખોલી નાખે કે ના પૂછો વાત, અને ક્યારેક બંધ રાખે તો બંધ જ રાખે, ખોલે જ નહીં. ભારત ઉપર તો ખાસ એવું થાય, ભારત ઉપર ખાસ એવું થાય. વરસાદ આવે જ નહીં, મોલ હુકાવા લાગ્યા, એટલે ગામની અંદર તો મહાજનો રે, એટલે જૈન લોકો, પછી કોળી લોકો રે, ભરવાડ લોકો રે, એટલે આ બધું બધી એ જાતો બધી ભેગી થઈ કે ભાઈ વરસાદનું કંઈક કરો. ઓલા કે ભાઈ દાદાના દરબારમાં સ્વામી અને ભગવાન કહેવાય છે એ કંઈ કરતા નથી, કે જીવા ખાચર ડેલીએ બેઠેલા ને, જીવા ખાચર પાછા બે બાજુ બેહે, સત્સંગમાં બેહે ને મોટી ડેલીએ પાછો ડાયરો જમાવે ને, એટલે આખું ગામ આવીને પંચાયત કરે. જીવા બાપુને કે બાપુ તમે કંઈ નહીં કહેતા તમારા સ્વામી અને ભગવાનને, જીવા બાપુ કે ભાઈ કીધું પણ હવે ભગવાન સ્વામી અને કે ભગવાનની જેવી ઈચ્છા હોય એવું રાખો. લો કે ત્યારે હું ત્યારે સ્વામિનારાયણને ભજે કે લાગે ભાઈ કોઈ ગોતો વરસાદ પાડે એવા બાપુને. તે ફકીર આવ્યા ત્યાં, ફકીર આવ્યા ને ફકીરને ગામવાળા કે ભાઈ વરસાદ પાડવો, જ્યારે ફકીર કે તો ચાર દિનનું કામ, ચાર દિવસનો વિધિ કરું, આટલા મરઘા જોઈએ, આટલા ઈંડા જોઈએ ને 200 રૂપિયા જોઈએ, ચાર દીમાં વરસાદ આવે. પેલા બધા ગામવાળા ભેગા થયા, જીવા બાપુ મોટા બાપુ કહેવાય ને, બાપુ શું કરશું, બાપુ કે વરસાદ આવતો હોય તો આપણે કરવું જ જોઈએ ને, વરસાદ જો આવતો હોય તો કરવું જ જોઈએ, કેટલા રૂપિયા, 200 રૂપિયા, તો એક કામ કરો 50 રૂપિયા આખું ગામ ભેગું થઈને આપે, 50 રૂપિયા મહાજનો એટલે જૈન લોકો જે છે એ લોકો 50 રૂપિયા આપે, અને 50 રૂપિયા જીવા બાપુ કે મારા એકલાના, અને 50 રૂપિયા દાદા ખાચરના, કારણ કે એ બે મોટા ગામે તેઓ કહેવાય ને, એટલે દાદા ખાચર, દાદા ખાચરને ખબર જ નહોતી, આ તો કાકાએ નક્કી કરી દીધો હિસાબ 200નો. દાદા ખાચર આવે એટલે દાદા ખાચર પેલો ફકીર કે એમ નહીં, સહી કરો કાગળમાં, લેખિત કરો કે વરસાદ પડે એટલે મને 200 રૂપિયા મળવા જોઈએ, અને વિધિ પહેલાંનો બધો મને પૂજાપો મળવો જોઈએ જે જરૂર હોય, એટલે સહી પેલા ત્રણે કરી દાદા ખાચરને કે દાદા આવું છે વરસાદ આવતો નથી, એટલે આપણે બા 200 રૂપિયા વરસાદ કરી દે છે જીવા બાપુ કે, એટલે તું સહી કરાની અંદર. દાદા ખાચર કે મારે સહી કરવામાં વાંધો નહીં પણ મારે તો મહારાજને પૂછવું પડે, જો આટલો ફેર. જીવા બાપુ જેવા તેવા નહોતા, જીવેન્દ્ર જીવેન્દ્ર આ હરિચરિત સાગરમાં લખાયું છે. શ્રીજી મહારાજને વરસાદ પડતો હોય અને શૌચક્રિયા કરવા જવું હોય, બહાર ન જવાય તો પોતાના ઘરના ચૂલામાં બેહાડ્યા છે શૌચક્રિયા કરવા. આટલો બધો મહિમાવાળો ભગત પણ સહી કરી દીધી 200 રૂપિયા, મહારાજને પૂછવા ના ગયા વરસાદ પાડવામાં, અને દાદા ખાચર પૂછવા ગયા, મહારાજ આવું એક ને કાકા આવું ગોઠવે છે શું કરવું જોઈએ, મહારાજ કે અત્યારે સહી તો કરો, કે મહારાજે શું કીધું, સહી તો કરો અત્યારે. અને મહારાજ કે જો તમારે એવું કહેવાનું કે એક સમાધિવાળી બાઈ ભગવાનના ધામમાં ગઈ અને એ ઇન્દ્ર પાસે જઈને પાછી આવી છે વળતા, તો નક્કી એવું થયું છે કે 8મા દિવસ વરસાદ થવાનો છે, પણ 4થે દિવસ તો વરસાદ થાય જ નહીં, આજથી 8મા દિવસે વરસાદ ચોક્કસ થશે, આવું સમાધિવાળી બાઈએ કીધું છે ને અક્ષરધામમાંથી આવું મહારાજે કેવડાયું છે, આટલું તમે કહી દેજો સહી કરતા કરતા. દાદા ખાચર કે પણ મહારાજ કે જાઓ તમે સહી કરી દો, સહી કરી દીધી, લેખિત થઈ ગયું, વરસાદ પડે એટલે 200 રૂપિયા દઈ દેવા, આખા ગામ વચ્ચે નક્કી થયું. ઓલો ફકીર બધો વિધિ કરીને મથી મથીને મરી ગયો, ચાર દીમાં તો 4થે દી રાતે તો ગામમાં રહ્યો જ નહીં, ગળડું છોડીને ભાગ્યો કે કાલ તો લોકો પથરા લઈને આવશે. 4 દિવસે વરસાદ ના પડ્યો પણ 8મા દિવસે વરસાદ પડ્યો, એ ફકીર ગયો ને 8મા દિવસે વરસાદ પડ્યો. પછી મહારાજે કીધું, જીવા બાપુને બોલાવીને, બાપુ અમારી ભેગારિયા અને તમે ક્યાં ફકીરમાં લાગી ગયા, એમ સ્વામી અને ભગવાનનો ભગત હોય અને થોડું કાંઈ દુઃખ આવે અને આ
આ વિધિને આ વિધિને આ વિધિને આ વિધિ. જો કોઈ વિધિઓથી સુખી થઈ જવાતું હોત તો આ દુનિયામાં કોઈ દુઃખી જ ના હોત, કોઈ દુઃખી ના હોત. વિધિ સાચી જ છે, જે થતી હશે બધું શાસ્ત્રમાં લખ્યું હોય, સત્શાસ્ત્રોમાં એ સાચું જ હોય. પણ જો એ જ બધાનું પ્રારબ્ધ ફેરવી નાખતું હોય તો શા માટે 5-10 લાખની વિધિ કરાવીને 5-10 કરોડવાળા ના થવું? 5-10 લાખ ઉધાર લઈ અને એવો સરસ વિધિ ના કરે 10 કરોડ રૂપિયા આવે તો એ 4 કરોડ ને 90 લાખ તો આપણી પાસે રે? અરે 9 કરોડ ને 90 લાખ તો રે 10 લાખનો વિધિ કરાવો તો. એ ભગવાન યોગ્ય સમયે યોગ્ય રીતે આપણું હિત થાય એવું આપે જ છે. માટે પ્રતીતિ એક મહારાજમાં લાવવી. અત્યંત મલિન, અઘોરી, અધર્મી અધર્મી લોકો પણ આપના તેજસ્વી સ્વરૂપને દેખીને બળી મરે છે. આપ આપનો સાત સમાજ અધર્મી લોકોને માટે શત્રુના જેવો છે ને ધાર્મિક લોકોને માટે તો સુધાને અમૃતના સમાન છે. બધા અધર્મી લોકો મળીને આપનો દ્રોહ કરી રહ્યા છે. આપ તો અત્યારે અદ્રોહી રહીને પણ તે દ્રોહીઓનું નિકંદન કરી નાખશો. મારી બુદ્ધિમાં તો મને સૂજે છે કે તમારા દ્રોહીરૂપ મચ્છર બધા ભેળા મરીને આપના સમાન પ્રતાપી પુરુષના દ્રોહરૂપી અગ્નિકુંડમાં પડી રહ્યા છે, તેથી તે આપોઆપ મરશે. તમારા દ્રોહ કરવાવાળા બધા મચ્છરિયા છે અને તમે છે ને અગ્નિનો કુંડ છો. પતંગિયું ક્યાં જઈને બળે? અગ્નિમાં. એમ તમારા દ્રોહ કરવાવાળા બધાય તમારી અંદર પડીને બળવાના છે. હે હરિ, આપ સૌની સહાય કરવાવાળા છો. બીજો કોઈ આપની સહાય શું કરી શકે? તમે બધાને સહાય આપવાવાળા છો, તમારી શું સહાય કરે? છતાં તમારી કૃપાથી અમે જે બની શકશે તે કરીશું. અમે રાજા છીએ, તમે અમને હોદ્દો આપ્યો છે, એટલે અમારાથી બનતો પ્રયત્ન અમે બધો કરશું. પણ અમે જાણીએ છીએ કે તમારે કોઈની સહાયની જરૂર નથી. અમે તો નિમિત્ત માત્ર છીએ. કરતા હર્તા તો આપ જ છો, કરતા હર્તા તમે છો ને નિમિત્ત અમે છીએ. આવું સમજીએ, નિમિત્ત માત્ર આપણે. એક મુસ્લિમ રાજાઓને આટલું જ્ઞાન છે કે આપણે નિમિત્ત છીએ અને આપણે પોતે કરતાઓ થઈને બેસી જઈએ છીએ. બોલો, આ મેં કર્યું, મારાથી થયું, હું હતો એટલે થયું, હું નહીં હોઉં તો શું થશે, હું નહીં હોઉં તો શું થશે? ભાઈ, તારા 80 વર્ષ થયા હોય, તું 80 વર્ષ પહેલાં નહોતો ત્યારે આ પૃથ્વી પર શું થતું? આ સત્સંગમાં શું થતું? તું 40 વર્ષનો છો તો તું નહોતો ત્યારે આ પૃથ્વી પર શું થતું? આ સત્સંગમાં શું થતું? છે તો શું થાય છે, નહીં હોય તોય શું નહીં થાય? કરવાવાળા કોઈ ઓર છે, એ બાજુ તો જુઓ. એની કરતાની સીટ મારે ને તમારે શા માટે લેવી? અહીં કહે છે આ કે જે કરો છો એ તમે કરો છો, અમે તો નિમિત્ત માત્ર છીએ. આપણે બધા નિમિત્ત માત્ર, કરતા તો એક મહારાજ, એ જ છે. બીજાને યશ આપતા રહો છો, ભગવાનનો આ સ્વભાવ શીખવા જેવો, જે આપણને ગમે એવો નથી. બીજાને યશ આપો, યશોદા. બીજાને યશ આપવાવાળા હોય, યશનું દાન કરવું ને એ સૌથી મોટું દાન છે. અન્નનું દાન બધાય દાન છે ને, એમ જ્ઞાનનું દાન છે એ મોટું દાન છે, એમ યશનું દાન, યશ બીજાને આપી દેવો. 4 જણે ભેગા થઈને કામ કર્યું અને એની અંદર 2 જણની જબરજસ્ત સખત મહેનત છે, બરાબર, અને 1-2 જણની બિલકુલ નથી. પણ ઓલા 2ની જેની બહુ મહેનત છે ઓલા 2ને દઈ દે. ના ના ના, એ તો એ હતા એટલે થયું, નહીં તો ના થાય. પણ જીવ શું કે, એ તો ભલે ને અમે 4 હતા પણ એ તો હું હતો ને અંદર, એટલે પાર પડ્યું. બાકી ઓલા 3 તો કાંઈ ગોથા ખાતા હતા, વાત જ ત્યાંથી કરે. બોલો, આ જીવને પોતાની સ્વશ્લાઘા ડાયરેક્ટ ઇનડાયરેક્ટ કરવાની એટલી બધી ટેવ, એટલી બધી ટેવ કે ના પૂછો વાત. મને બહુ સરસ એક પ્રવચન સાંભળતો હતો, એ સંતે બહુ સારી વાત કરી. એ કે હવારની અંદર ઉઠ્યો હોય ને તો 5:30 ઉઠ્યો હોય, હા, કેટલા વાગે? 5:30. ભાઈ કોઈ પૂછે કેટલા વાગે ઉઠ્યા હતા? આમ તો 4:30નો જાગી ગયો હતો. લે તો ઉઠ્યો હું કરવા 5:30? તું 4:30નો જાગી, એટલે જીવ ઉઠવાની અંદર પણ પોતાની પ્રશંસા ગોતે. સમજાય તમને? સેવા કરતો હોય, રાત્રે સેવા કરતો હોય તો 11 વાગ્યા સુધી સેવા કરી હોય. ઓહો, બહુ સેવા તમારે તો રાત્રે ચાલી, કેટલા વાગ્યા સુધી?
આમ તો હાડા બાર જેવું થયું હતું. એટલે ભલા તું 11 વાગે તો પરવારીને હુઈ ગયો તો હાડા બાર હું કરવા બોલે છે? પણ એમ કે 1.5 કલાક જો વધારે કહું હાડા બાર એટલે પેલા સામેવાળા આમ અહોભાવ રજૂ કરે, ઓહો હાડા બાર, ઓહો એટલી બધી સેવા, એટલી બધી. અરે રે રે, આપણે તો યશના ભિખારી છીએ, દાતા કેદી થઈએ. યશનો જે ભિખારી છે એ ક્યારેય પણ ભગવાન સ્વામિનારાયણ કે પરબ્રહ્મ તત્વને પામવાવાળો ન થઈ શકે. યશના ભિખારી ન થવું, યશના દાતા થવું. યશ દાન કરીએ, કોઈકને આપી દઈએ, કોઈકે કર્યું, આમે આપણેથી આપણે તો કર્યું જ નથી, વાસ્તવિકતા જો તો આપણે કર્યું જ નથી, તો કોઈકને યશ આપી દેવામાં શું વાંધો છે? ભગવાનને તો યશ બધાય આપે, પણ આપણી જોડે બોલતા ચાલતા હોય આજુબાજુવાળા એને દઈ દેવો. એમનાથી થયું, આ મારથી ન થાય. આ મહારાજ અને મોટાની અંદર આવી ટેવ હોય છે. તમે બહુ સૂક્ષ્મ દ્રષ્ટિથી જોશો ને તો મહારાજ અને ગુરુજીના જીવનની અંદર પણ તમે જેમ ઊંડા ઉતરશો, કોઈ એમના પ્રવચનો કથા વાર્તા સાંભળશો, એમાં તમને દેખાશે યશ બીજાને આપી દે. એટલે જે મોટા છે, એટલે જે મહાન છે, એટલે જે કરોડોનું કલ્યાણ કરે છે. અને આપણે એટલે જ તુચ્છ છીએ, આપણી અંદર એટલે જ સામાન્યપણું છે કે આપણે હંમેશા એક ઉઠવામાં ને ઊંઘવામાં યશ ગોતીએ છીએ, બીજી વાત જ ક્યાં રહી? ખાલી આમ બે હાથ આમ પાછળ રાખીને ઊભા હોય ને રસોડા ઉપર સેવા કરવાની હોય ને, રસોડાની દેખરેખ રાખવા, તો આમ પાછળ બે હાથ તો આમ જ હોય, કોઈ આમ છૂટીને આમ આગળ ના આવ્યો હોય, આમ જ હોય. હા, તપેલું લઈ લેજો, ઓલું ગોઠવી દેજો, આગળ દેજો. રસોડાની સેવાની અંદર હતા, હા અમારે, હું તો ખડે પગે ન્યાજ ઊભો રહું, પણ કરે હું તું ઊભો તો રે, કરે શું, ત્યાં જ ઊભો રહું, આખો દિવસ રસોડા પર ઓડિટ જ કરું. યશ આવો, યશ બહુ ગોતીએ. એટલે યશ અહીં કહે છે, તમે બીજાને યશ આપવાવાળા છો, ભગવાનને વાલા થવું હોય હંમેશા તમારે જેની સાથે તમારે બનાવવું છે એની સાથે તમારો સ્વભાવ મેચ કરવો જ પડે. મારે તમારી સાથે મજાથી બેહવું હોય તો મારે તમારા જેવો સ્વભાવ કરવો પડે, અને તમને મારી જોડે બેસવાની ઈચ્છા હોય તો મને શું રુચિ છે એવું તમારી પાસે હોય તો જ તમે મારી સાથે સરસ રીતે બેસી શકો, નહીં તો આપણે 2 મિનિટમાં છૂટા જ થવાનું થાય. તો આપણે મહારાજની પાસે બેસવું હોય તો મહારાજનો શું સ્વભાવ છે? બીજાને આપો. આ બુદ્ધિ અત્યારે હું બોલતો, અહીંથી બોલાય છે, કહેવાય છે, કરાય છે, બધું જ આપવાવાળા તો પરમાત્મા છે, પણ દેખાય બધાને શું આ કરે છે? એટલે યશ મળશે એ અહીં આવશે, સારું કીધેલું આવશે એ અહીં આવશે. સ્વામીએ બહુ સારું સમજાવ્યું, બહુ સારું કીધું, હવે અહીં આવ્યો, ખરેખર કર્યું છે એમને, મોટા પુરુષો કરે છે, બતાવે છે આપણને. તો એક શા માટે એનું રહસ્ય કંઈક આપણે ગોતીએ તો આપણે પણ એવું કંઈક કરતા શીખીશું, સુખી બહુ રહેવાય, વજન ના લાગે. બાકી વજન બહુ લાગે, યશનું વજન એટલું બધું છે કે ના પૂછો વાત. એટલે યશ મહારાજ હળવા ફૂલ છે, મોટા પુરુષો હળવા ફૂલ છે, એકદમ હળવા હોય. આ ગુરુજી આટલો મોટો વરતાલનો વહીવટ કરતા હોય તો એ તમે જુઓ ને, એકદમ હળવા ફૂલ આમ બેઠા હોય તો કેવા લાગે? દાદા બાળકની જેમ વાતો કરતા હોય, લો હળવા ફૂલ એકદમ જાણે. આવડું મોટું વજન હોય તો એ કાંઈ નહીં, આટલી સંસ્થાઓ, આટલા સાધુઓ, આટલો સમુદાય, એનું વજન એના મોઢે ના લાગે. અને આપણે તો એક કંઈક થોડુંક હોય તો લાગે કે બાપા કંઈક ખેંચી રહ્યા છે, હા કંઈક કરી રહ્યા છે સ્વામી, આમ આમ લાગે આપણા ચહેરા ઉપર, આમ દેખાય આપણા હાલચાલ બેઠક ઉઠકમાં દેખાય કે કંઈક મોટું, આખું જાણે આખી રેલગાડીના હો ડબ્બા ખેંચતા હશે એમ લાગે, અને ઓલા આખા બ્રહ્માંડ ખેંચતા હોય. તો એ કાંઈ ના હોય, હળવા ફૂલ હોય, કારણ કે યશનું દાન બીજાને કરે. અને આપણે તો આમ તરત જ આમ જો આપણું નામ રહી ગયું, કેમ દેખતા નહોતા, હું હતો ભાઈ, હતો તે સારું, દેખતા હતા નહોતા દેખતા, એમને ભગવાનને નહોતો દેખાડવો, તને તારું નામ રહી ગયું, એમાં શું કરવા ઊંચો નીચો થા છો. આપણે આપણા આત્માને કહેવાનું છે, કોઈને કહેવાનું નથી. આપણને જ આવું થાય ને, ના થાય? આપણને જ આવું થાય ને, મહામંત્ર લેખન 2 દાદાઓ કરતા હોય, 2 દાદાઓએ 10-10 નોટ ભરી દીધી હોય, 1 દાદાનું ભવ્ય સન્માન પત્ર આપીને કરવામાં આવે કે 10 નોટો ભરીને આટલા 10 કરોડ મંત્ર જપીને અમારા દાદાએ આવું ભજન કર્યું, ખૂબ દાદાના વખાણ થાય, તો બીજા દાદા શું વિચારવાનું?
બસ દાદાએ થયું એટલે મારું થઈ ગયું, પણ બીજા દાદા શું વિચારે? મારું ના આવે તો 10 કરોડ મંત્ર કે આપણે એ લાવવા માટે થોડા લખ્યા હતા? 10 કરોડ મંત્ર મહારાજને રાજી કરવા લખ્યા હતા. મહારાજ એમ રાજી છે કે આપણને સ્ટેજ પર નથી બોલાવવા, આપણું નામ નથી બોલાવવું. બહુ સારું, દુનિયાને ખબર પડે આપણે 10 કરોડ લખ્યા, સારું લૂંટાય. એ તો જેટલું હંગરેલું હોય એટલું જ સારું, એ સોનું છે, જેટલું ડાટેલું રાખીએ એટલું સારું. તપ ભજન જે કંઈ આપણું છે એ જેટલું છૂપું રહે એટલું બહુ સારું, દુનિયા જાણે એનાથી હું ફાયદો. જણાવીને કામે હું ઢોલ ટીપીન કરવાનું છું, પણ જીવ એના વિના રહી શકે એવો નથી. માટે સ્વભાવને એવો કેળવવો. ત્યાં તો અન્નકૂટમાં અપાર ભોજન પૂરવામાં આવ્યા, ભોજનોને ગણવાથી પાર આવે એમ નથી. વાજિંત્ર વાગવા લાગ્યા, અન્નકૂટ ભરાયો. એટલા બધા અન્નકૂટની અંદર વસ્તુઓ બનાવી મોટા મોટા ઠામ ભરી રાખ્યા હતા. શ્રીહરિ સોનેરી પાટલા ઉપર બેઠા જળથી ફરીવાર સ્નાન કર્યું, સોનેરી કોરનું પીતાંબર પહેર્યું, લલાટમાં ચંદનની આડ કરી, હજારી ફૂલના હારકંઠમાં પહેર્યા, હાથમાં સોનાના કડા પહેર્યા, બંને બાયો ઉપર બાજુબંધ બાંધ્યા. સૌના જીવન પ્રાણ ભગવાન થાળ જમવા બેઠા, રૂચિ પ્રમાણે કોળિયા લેતા હતા, રૂચિને અનુસાર વચ્ચે જળપાન કરતા હતા. પ્યારા શ્રીહરિ પેટ ઉપર હાથ ફેરવતા હતા, જમતા જમતા વચ્ચે થોડું જળ પીવું, ઘણા તો વચ્ચે થાય જ નહીં છેલ્લે સુધી. જમતી વેળાએ અથવા પછી કોઈ વાર ઓળકાર ખાતા તે ભક્તજન વારંવાર દેખતા રહેતા. મહારાજ પાછા આમ જમતી વેળાએ ઓળકાર ખા, હા બહુ જમ્યા, ઓળકાર ખાય. મહારાજ કે આ તો ધરાઈ ગયા, રાજી કરવા માટે ઓળકાર ખાય, 2-3 ઓળકાર ખાય. મહારાજને મોટાને આવડે. જયાનંદ વર્ણી મુકુંદ વર્ણી બંને રૂમાલથી માખો ઉડાડતા રહેતા. મહારાજ કેમ જમતા હતા? માખોની વચ્ચે મહારાજ જમ્યા. કોની માટે? આપણી માટે. અને આપણે તો હવે અમેરિકામાં રહેતા થયા, ભૂલથી ઇન્ડિયામાં ગયા હોય ને બહુ માખો. આટલું તો વિચારે, મહારાજ માખોની વચ્ચે જમતા હતા. બોલો, જયાનંદ વર્ણી અને મુકુંદાનંદ વર્ણી રૂમાલથી માખો ઉડાડતા. શ્રીજી મહારાજ કેટલું સાદું જીવન જીવ્યા, કોના માટે? આ સુવિધાઓમાં મનુષ્ય આકારે પ્રગટ ના થયા અને અસુવિધાઓમાં પ્રગટ થયા, આવા ચરિત્રો લખાયા, માખ્યો ઉડાડતા. કેવું આમ, કેટલું સાદું ને કેટલું સિમ્પલ લાઈફ મહારાજ જીવ્યા. તો કમસે કમ આપણા જીવનમાં આપણને ક્યારેક અગવડ પડે, ક્યારેક કોઈ તકલીફ પડે તો થોડું તો ચલાવતા શીખી લઈએ. કોઈક ગરીબને ઘેર ક્યારેક ગયા હોઈએ, થોડીક ક્યાંક તકલીફ પડી ચલાવી લઈએ, હશે એવું. આ તો અમેરિકામાં 5 વર્ષ રહ્યો હોય તો ત્યાં ઉપાધિ મૂકી દે. અમને સાધુને ઉપાધિ મૂકી દે તો ઓલાની તો શું દશા કરે? અમને ઉપાધિ મૂકી દે, અમને આમ ટેન્શન થઈ જાય કે ઓહો ભગત આવવાના છે, મરી ગયા. અમને ટેન્શન થઈ જાય. આપણા પરિવારના ભક્તો એવા નથી, આ કથા વાર્તા રોજ સાંભળીને હવે સરસ થઈ ગયા છે, પણ આ તો વાત છે કે કેટલી વાર ટેન્શન થઈ જાય. બહુ મોટા ભગત બહુ દૂરથી આવતા હોય ને તો ટેન્શન એટલું વધી જાય. ઉદાર શ્રીહરિ તે વેળાએ જમી રહ્યા, ચડું કર્યું પછી જળપાન કર્યું. હા, આજના યુગ પ્રમાણે આજના છોકરાઓ હોય આપણા, અહીં જ બોર્ન થયા હોય, અહીં મોટા થયા હોય, બધું જોઈએ. પણ જે મોટા દેશમાં જ થયા છે એને તો કંઈક અગવડ સગવડ ક્યારેક તીર્થોમાં મળી તરત ચલાવી લેતા શીખવું જોઈએ. એ તીર્થોની અવગણના ન કરવી જોઈએ. એ તીર્થમાં જવાનું ફળ શું? વરતાલમાં ગયા, બીજે ગયા, ક્યાંક થોડું ઘણું આમ મળ્યું તો એની ચર્ચા હરિકૃષ્ણ મહારાજે શું પહેર્યું કેવું પહેર્યું એ ન હોય, પણ એની અગવડની ચર્ચા પહેલી કરે. તો તીર્થમાં જઈને એ લઈને આવવાનું, પાપનું પોટલું બાંધીને આવવાનું. હા, એવું કરવું જોઈએ કે આપણે આવી વ્યવસ્થા કરવી જોઈએ. બસ આટલું સુજ્ઞ વ્યક્તિનું આટલું લક્ષણ છે કે આવું આપણે ત્યાં થાય તો બહુ સારું કહેવાય, આટલું કંઈ છૂટું. પણ જ્યાં બેહે ત્યાં મહારાજના આવા દર્શન હતા, આ હતું એ ના કે જવા દો ને વાત. દાળ તો હાવ પાણી જેવી હતી, એ વાત કરવાની. તીર્થમાં એ જોવા ગયા હતા, આવું થાય. હા, નાના છોકરાઓ હોય, અહીં બોન થયેલા હોય તો એને ના ફાવે, એ સમજી શકાય છે, એ બોલે કે આવું છે. પણ જે સમજવું હોય એને એવું ના કરવું જોઈએ. ઉદાર શ્રીહરિ તે વેળાએ જમી રહ્યા, ચડું કર્યું પછી જળપાન કર્યું, હાથ લૂછીને મુખવાસ લીધો, પછી સંતોના જમવાની આજ્ઞા કરી, ખભા ઉપરથી ખેસ કમરે લાવીને બાંધ્યો. પછી શ્રીહરિ સંતોને પંગતમાં પીરસવા પધાર્યા. સૌ પહેલાં જલેબીન મોતીચૂરના લાડુ પીરસ્યા અને પછી બરફીન પેંડા લઈને વારંવાર પીરસ્યા. 4 તો મીઠાઈઓ છે. ઘણા વિપ્રો પણ પંગતમાં આવીને પીરસવા લાગ્યા. આ રીતે સંતો જમ્યા, સર્વ વિપ્રો જમ્યા. જમનારા બીજા હરિભક્તોનો તો કોઈ પાર જ ન હતો. ત્યાં બેસીને બધા દરબારોને રાજાઓને પણ જમાડ્યા. તેઓ વારંવાર જમવાના વખાણ કરતા હતા. જ્યારે બધા જ લોકો જમી રહ્યા ત્યારે શ્રીહરિએ ચાલવાની તૈયારી કરી.
નવાબ સવારી લઈને તે વેળાએ ત્યાં આવ્યા. સોનેરી સાજ સામાનથી શણગારેલા અશ્વ ઉપર શ્રી હરિ સવાર થયા. અપાર વાજિંદ્ર વાગતા હતા. ચોપદાર જય જયકાર કરીને છડી બોલતો હતો. શ્રી હરિ માનાવદર ગામ બહાર નીકળ્યા. હરિભક્તોનો કોઈ પાર નહોતો. તેમણે નવાબને પાછા વાળ્યા. પછી વેગથી અશ્વ દોડાવીને ચાલ્યા. મહારાજ માનાવદરથી નીકળી ગયા. ઘોડો દોડાવીને આગળ ગયા. નવાબ અને બધાય લોકો પાછા ગયા. ઇતિ શ્રી સહજાનંદ સ્વામી શ્રી સિદ્ધાનંદ મુનિ વિરચિત શ્રી હરિચેતન સાગરના તૃતીય પુરમાં શ્રી હરિએ માનાવદરમાં અન્નકૂટનો સમયો કર્યો. એ નામે 29મો તરંગ પૂરો થયો. શ્રી ઘનશ્યામ મહારાજની